ને મિત્રો, સ્ટાફ સિલેક્શન ની અંદર પૂછાયેલા આ સમની અંદર મજાની વાત એ છે કે એક જ પ્રશ્નની અંદર નાના નાના બીજા ત્રણ ચાર પ્રશ્નો પૂછી લઈએ અને એમાં આપણા ત્રણ ચાર માર્ક સીધે સીધા મળી જાય અને એટલું બધું સહેલું હોય છે. જેમ કે અહીંયા તમને આપ્યું છે કે નીચેના પાય ચાર્ટમાં 1 થી 4 જુદા જુદા વિભાગ ના અર્થ દર્શાવેલ છે, બરાબર. કંપનીનો કુલ ખર્ચ તમને 60,000 આપ્યો છે. વિભાગ 1 છે એ રો મટીરિયલ ખર્ચ, વિભાગ 2 ઇલેક્ટ્રિક, વિભાગ 3 વાહન વ્યવહાર અને વિભાગ 4 અન્ય ખર્ચ. તો પ્રશ્નો પછી પૂછ્યા છે, તમને એ ચાર્ટ આપ્યો છે કે રો મટીરિયલ ખર્ચ કેટલા અને અન્ય ખર્ચ વગેરે વગેરે. મિત્રો, કેટલું સિમ્પલ છે તમે જોજો. જેમ કે તમને જયારે આમ ચાર્ટ આપે, બરાબર, એટલે પહેલી વસ્તુ સમજી જવાનું કે આના એક અંશ, બરાબર, એનો ખૂણો, ટકા અને રૂપિયા, બસ આ ત્રણ વસ્તુ હશે. જેમ કે હવે આ ચાર્ટમાં તમને ખબર કે આ ટોટલ કેટલું છે તો તમારા મગજમાં આવી ગયું કે આ 60,000 રૂપિયા છે, બરાબર. એટલે આ 100 એ 100 ટકા, 100 એ 100 ટકા એટલે ટકા આપ શું થઈ ગયા 100 ટકા. અંશની દ્રષ્ટિએ વિચાર કરો તો તમને ખબર છે કે આ 90 અંશ હોય, આ 90 અંશ હોય, આ 90 અંશ હોય અને 90 અંશ, તમને ભૂલાશે નહીં. એટલા માટે મેં એવું કર્યું 360 અંશ, બસ પતી ગયું. મિત્રો, ગમે તે પૂછવો એ વાંધો નથી, કારણ કે આપણે ત્રણે ત્રણ વસ્તુ મહત્વની જાણી છે. શું કે આ બધું હોવું એટલે કેટલા રૂપિયા, તો કે 60,000 રૂપિયા. રૂપિયાની વસ્તુ પતી ગઈ. તમને ટકાવારીમાં પૂછે તો એ ટકા એટલે શું, તો કે આ બધું એટલે 100 ટકા અને આ બધા ખૂણો અહીંથી સુધીનો એટલે કેટલા, 360 અંશ. બસ કામ પતી ગયું છે મિત્રો. કેમ કે પેલો જ પ્રશ્ન છે, રો મટીરિયલ ખર્ચ કેટલા ટકા. હવે તમારે જોવાનું કે રો મટીરિયલ એટલે કેટલા છે. તો એ રો મટીરિયલનું તમને ક્યાંક આપ્યું જશે કે વિભાગ 1, ચલો આવી જાઓ, તો વિભાગ 1 માં 90 અંશ લખાય છે. 90 અંશ છે ખર્ચના ટકા પૂછ્યા છે, એટલે તરત તમે વિચારશો કે તમારો રેફરન્સ ક્યાં આવ્યો, એક અંશમાં આવ્યો અને બીજો ક્યાં આવ્યો, ટકામાં આવ્યો. તો તરત તમે કરી શકશો, શું કરી શકશો કે આની સીધી 83 મૂકીએ. કુલ આપણે ખબર છે કે ટકા એટલે 100 એ શોધવાનું છે, તો ભાઈ આપણે ખબર પડી કે 360 અંશ હોય એમાંથી જે 90 અંશ છે એ તમારે રો મટીરિયલ ખર્ચ છે. તો આપણે તો ટકા જોઈ હતી, 100 એ કેટલા, બસ 83 મળી ગઈ. હવે જો 83 માં આપણે શું કરીએ છીએ કે આ ઉપરનું હોય ને એ એમને મૂકો, જે અહીંયા મૂક્યું હોય ને એ એમને મૂકી દઉં, પછી ગુણાકારની સાઇન કરો અને આ જે પદ અહીંયા હોય ને એને ઉલટાવી નાખો. કોઈ મને પ્રશ્ન પૂછ્યો હતો કે સર આ 83 માં કેવી રીતે કરી છે, તો જોઈ લ્યું. બસ ફરીથી અહીંનું એમને મૂકો, પછી ગુણાકારની સાઇન કરો અને આને ઉલટાવી નાખો. બસ જુઓ જે તમે જાણો છો, 9 ચોક અને 4 25, તો જે જવાબ મળ્યા એ સીધે સીધા કેટલા મળી જશે, ટકાની અંદર. તો 25 ટકા એવું ક્યાંય છે, જરૂર છે. તો મિત્રો, બસ આટલું સિમ્પલ છે. સેકન્ડ જોઈએ, અન્ય ખર્ચ કેટલા રૂપિયા. તો ચાલો, અન્ય એટલે ક્યાં છે, તો અન્ય તમને લખ્યું જ હશે, વાહન, હા, વિભાગ 4 એટલે અન્ય. હવે એમાં શું લેવાનું છે, 108 અંશ. ખર્ચ કેટલા રૂપિયા, તો રૂપિયાની વાત છે, તો રૂપિયા તમને ખબર છે કેટલા છે, 60,000 રૂપિયા. બસ એનો રેફરન્સ લઈ લ્યો, શું લેશો, 83 મૂકી દો. જેમ કે 360 અંશ, તો 108 અંશ, તો આપણે તો રૂપિયા જોઈએ છે ને, તો 60,000 એ કેટલા રૂપિયા, કારણ કે 360 નો 108 ભાગ છે, તો 60,000 નો કેટલો હશે એ જ આપણે જોવાનું છે. તો જુઓ જી શું હશે, 108 એમને 60,000 અને છેદમાં 360. ફરીથી અહીંયા જુઓ જી 6 6 36, અને અહીંયા આવશે 1000, પછી જુઓ જો છેદ ઉડે છે, અહીંયા ઉઠશે 6 1 6, 4 વધશે 48, 8 6, જોજે 18 × 1000. તમે તરત જ કહેશો કે 18,000, તમને દેખાણું નહીં જોઈ લઈ. અહીં શું કહ્યું તમે, 360 એ 108 અંશ, તો 60,000 એ કેટલા, તો 108 મૂકો ગુણ્યા 60,000 છેદમાં 360, છેદ ઉડાડશો, મીંડું ગયું, 6 6 36, 1000 અહીંયા આવશે, પછી અહીંયા પણ ઉઠશે કે 6, તો અહીંયા 18 આવશે, તો 18 × 1000 એટલે કે આવી જશે 18,000. એવું કંઈ આપ્યું છે, જરૂર આપ્યું છે, તો એનો જવાબ આવશે 18,000. એ જ રીતે ધારો કે પૂછ્યું છે કે ઇલેક્ટ્રિક ખર્ચ કેટલા ટકા. ચાલો ઇલેક્ટ્રિક ખર્ચ તમને આપ્યો હશે, ઇલેક્ટ્રિક ખર્ચ કેટલું છે, વિભાગ 2, ચાલો વિભાગ 2 ઇલેક્ટ્રિક ખર્ચ, અને ટકામાં પૂછ્યું છે રૂપિયા, એટલે એકચ્યુઅલી 4 પ્રશ્નો પૂછ્યા હતા, મેં ખાલી 3માં ડબલ પૂછી લીધા છે. ઇલેક્ટ્રિક ખર્ચ ટકા, તો અહીંયા પાછું જુઓ ટકાવારીમાં જવું છે, તો તરત તમે કહેશો કે શું, 360 અંશ
ત્યારે 90, તો 100 એ કેટલા, તો 90 ગુણ્યા 100 છેદમાં 360, જોજે 73 9 9 ચોક જ કરી નાખી, ચલો 9 એકુ 9, 9 ચોક 36, 100 ના છેદમાં 4 એટલે કેટલા આવશે 25, અને 25 શું આવશે ટકા, તો એવું ક્યાંય પૂછે, જરૂર પૂછે. ચાલો એ જ રીતે વાહન વ્યવહાર ખર્ચ કેટલા રૂપિયા, વાહન વ્યવહાર ખર્ચ એટલે કેટલો છે વિભાગ 3 એટલે કેટલા છે 72, અને શું શોધો છે રૂપિયા, એટલે તમે કોને લેશો 60,000 ને, તરત જ લ્યો કે 360 એ કેટલા 72, બરાબર ને, તો 60,000 એ કેટલા, ચાલો 72 ગુણ્યા 60,000 છેદમાં 360, ફરીથી આવી ગયું 6 એકુ 6, 6 છે 36, ફરીથી 6 એકુ 6, 6 દુ 12, અહીંયા ઉઠશે તો 12 ગુણ્યા 1,000, બરાબર, તો જવાબ શું આવશે 12,000, જો જેવું કઈ છે જરૂર છે. તો મિત્રો એક જ સમની અંદર 4 માર્ક મળી ગયા આટલી ઝડપથી, માત્ર ધ્યાન આપીને. શું ધ્યાન આપશો કે અહીંયા અંશ આપ્યા હશે, બીજી વસ્તુ કે આખે આખું એટલે 100%, અને જેટલા રૂપિયાની વાત હોય આખા ખાની, બસ એ 3ના અનુસંધાને જ પ્રશ્નો હોય, એ સિવાય કંઈ ન હોય. તો મિત્રો આવું બેંકમાં પૂછાય, સ્ટાફ સિલેક્શનમાં પૂછાય, તલાટીમાં પૂછાય, ગમે ત્યાં પૂછાય, તમને હવે જરૂરથી આવડશે. ઇઝ ઇટ ઓકે? અહીં મિત્રો તમારી જેમ પ્રેક્ટિસ હશે એમ તમે ઝડપથી કામ કરી શકો. જેમ કે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ 90 અંશ હોવું એટલે શું, તો તમે તરત કહેજો ભાઈ આ આખી વસ્તુનો તો ચોથો ભાગ છે, તો તરત તમને સમજાય કે દાખલ કે 100 હોય એનો ચોથો ભાગ, તો કે ભાઈ 25, તો ટકાવારીની વાત કરતા હોય તો એમને બી તમે કહી શકો કે ભાઈ આ 90 અંશ હોવું એટલે કે આખી વસ્તુના 25% હશે. તો અમુક જવાબ તો તમે સીધા સીધા મૂકી શકો, જેમ કે રો મટીરિયલ ખર્ચ એટલે કહી જ શકો 25%, આનું પૂછે તો 25%, બરાબર. રૂપિયાની અંદર પૂછે તો ખબર છે કે ચોથો ભાગ એટલે 60ના તમને સીધે સીધો ચોથો ભાગ તમે તરત ને તરત કહી શકો કે 15,000. તો તમે જોયું હશે કે અમુકની અંદર એ રીતે પૂછે તો તમે તરત કહી શકો, જેમ કે આ બંનેનો ખર્ચ ટોટલ કેટલો થાય, તો તમે તરત વિચારો કે 108 અને 72 એટલે કેટલા, તો કે 180 એટલે આખી વસ્તુનો અડધો, તો સીધે સીધા તમે જવાબ લખી શકો 30,000. પણ જ્યાં તમને એમ લાગે કે આપણો કોન્ફિડન્સ નબળો થાય એમ છે, તો બેટર છે કે તમે કેલ્ક્યુલેશન કરી લેજો. પણ જો તમે પ્રેક્ટિસ ચાલુ જ રાખશો તો મિત્રો આ ખાલી આમ જોશો અને સીધે સીધા ગણી લેશો, આમાં કંઈ આટલી બધી કેલ્ક્યુલેશન કરવાની પણ જરૂર પડશે નહીં. પણ મિત્રો જે પ્રેક્ટિસ છે એ મુખ્ય વાત છે, અને એ તમે આવા સમ વધુ ને વધુ લઈ અને કરતા રહેજો. હું પણ નવા નવા સમ તમારા માટે મૂકતો જઈશ. તો મિત્રો મજા આવી, ધેટ્સ ગુડ. કાલે પાછા વધુ તૈયારી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ. ઓલ ધ બેસ્ટ.